हेलो फ्रेंड्स, जय श्री कृष्ण बधाने। सुमिता किचन कॉर्नर में तमारुं स्वागत है। आज आपणे बनावीशुं રીંગણની કઢી। तो फ्रेंड्स, तमारी साथे हूँ आज રીંગણની कढ़ीनी रेसिपी शेर करीश। आ રીંગણની कढ़ी मारा फ्रेंडनी रेसिपी है। तेमना घरे आ कढ़ी अवारनवार बने छे अने मैं आ कढ़ीने टेस्ट करेली, मने खूब ज भावे छे अने मारा सासूने पण आ कढ़ी फेवरेट छे। तो तेमना घरे ज्यारे पण आ कढ़ी बने तो मने चोक्कसथी मोकले छे। तो चालो बनावीए एकदम टेस्टी एवी રીંગણની कढ़ी। जो रेसिपी सारी लागे तो विडियो ने लाइक करजो, शेर करजो अने चेनल ने सब्सक्राइब करजो। तो રીંગણની कढ़ी बनाववा माटे आपणे सौथी पहेला आ रीते રીંગણ लीधा छे, तेने आपणे नाना टुकड़ा करी लेशुं। तो રીંગણ तमे कोई पण वेरायटीना लई शको छो। तो आपणे રીંગણના आ रीते नाना टुकड़ा करीने काळा न पड़े ते माटे तेने पाणीमां ज राखवाना छे। त्यारबाद आपणे बाउलमां मीडियम खाटी 3 થી 4 कप छाश लई लेशुं। तेमां 2 मोटी चमची बेसन एड करशुं। त्यारबाद आपणे बेसनने छाशमां लम्स न रहे ते रीते मिक्स करी लेशुं। तो आपणे आ रीते एकदम सरस बेसनने छाशमां मिक्स करी लीधो छे, तेने आपणे साइडमां राखी देशुं। त्यारबाद आपणे कढ़ीमां एड करवा माटेनी लसणनी फ्रेश चटणी वाटी लेशुं। तो लसणनी चटणी वाटवा माटे आपणे 7 થી 8 कड़ी लसणनी लीधी छे। 1 થી 1.5 चमची लाल मरचुं एड करशुं अने तेने एकदम सरस वाटी लेशुं। तो कढ़ीमां आ रीते फ्रेश चटणी वाटीने एड करवाथी कढ़ीनो टेस्ट खूब ज सरस आवे छे। तो आपणे आ रीते लसणवाળી चटणी तैयार छे। हवे आपणे पेनमां 3 થી 4 चमची तेल एड करशुं। 7 થી 8 झीणी चॉप करेली लसणनी कड़ी एड करशुं। लसण थोड़ुं हलकું સતળાઈ જાય ત્યારબાદ તેમાં 1/4 ટીસ્પૂન હિંગ એડ કરશું। હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી લેશું અને લસણવાળી ચટણી એડ કરશું તેલમાં। તો આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, લસણની ચટણી બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે। લસણની ચટણી થોડી સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે ઝીણા કટ કરેલા રીંગણ એડ કરી દઈશું। રીંગણને આપણે મસાલામાં એકદમ સરસ મિક્સ કરી લેશું। ત્યારબાદ કઢીમાં આપણે સિમ્પલ રૂટીન મસાલા એડ કરવાના છે। તો 1/4 ટીસ્પૂન હળદર એડ કરશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। હવે બધા મસાલાને સરસ મિક્સ કરી લેશું। 2 થી 3 મિનિટ આ રીતે મસાલામાં રીંગણને સાતળી લેશું। ત્યારબાદ આપણે છાશમાં બેસનને ડોઈને રાખ્યો હતો તે એડ કરી દઈશું। હવે આપણે છાશ અને બેસનના ઘોલને રીંગણમાં એકદમ સરસ મિક્સ કરી લેશું। ત્યારબાદ એક બોઇલ આવે ત્યાં સુધી તેને આપણે હલાવતા રહેશું। તો 2 થી 3 મિનિટ આ રીતે ઉકાળવાથી કઢી આ રીતે ઘાટી થઈ જશે। કઢી આ રીતે ઉકળી જાય અને ઉપર આ રીતે બબલ્સ દેખાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ સ્લો કરીને રીંગણ સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેશું। તો 5 થી 7 મિનિટ આ રીતે કઢીને ઉકાળવાથી રીંગણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે। તો આપણે ચમચીથી આ રીતે પ્રેસ કરીએ તો રીંગણ એકદમ સરસ દબાય છે। રીંગણ આ રીતે સોફ્ટ થઈ જાય તો આપણી કઢી તૈયાર છે। છેલ્લે આપણે લીલા ધાણા એડ કરશું। તો આપણે આ રીતે મીડિયમ થીક એવી કઢી તૈયાર છે, તેને આપણે સર્વિંગ બોલમાં કાઢી લેશું। તો આપણે એકદમ સુપર ટેસ્ટી રીંગણની કઢી તૈયાર છે। આ કઢીને તમે રોટલી, રોટલા કે ખીચડી ભાત સાથે એન્જોય કરી શકો છો। તો ફ્રેન્ડ્સ, તમને આ કઢીની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો ને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં ચોક્કસથી શેર કરજો। અને આવી જ નવી નવી રેસીપી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે। બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ। તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે। બાય બાય ફ્રેન્ડ્સ।